तो स्वागत है दोस्तों एक नवा विडियोની અંદર। આજના વિડિયોની અંદર આપણે જે નોઇઝ એપ્લિકેશન છે એની અંદર વિડિયો એડિટિંગ કરીને વાવડવાનો છે। તો પ્લીઝ વિડિયોને લાઈક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। ડેવામાં તો તમે જોઈ લીધું છે કે વિડિયો કયા પ્રકારનો એડિટિંગ કરવાનો છે, તો પહેલેથી છેલ્લે સુધી જોશો એટલે વિડિયો એડિટિંગ કરતા ફાવી જશે। તો ફાઇનલી દોસ્તો આપણે આવી જવાનું છે મોબાઈલની હોમ સ્ક્રીન ઉપર, તમે જોઈ શકો છો। અને પછી આપણે લઈ લેવાનો છે જે એપ્લિકેશનમાં આપણે આવી જવાનું છે। આ એપ્લિકેશનની અંદર આપણે વિડિયો બનાવવાનો છે અને સૌથી પહેલાં તો એ કહ્યું કે આ એપ્લિકેશનની અંદર ઘણા બધા ફિલ્ટરો છે કે તમે તમારો વિડિયો એડિટિંગ કરી શકો છો, બરાબર। તો આપણે જે પણ વિડિયો એડિટિંગ કરવાનો છે એ વિડિયો આપણે સર્ચ કરીને લઈ લેવાનો છે। તો સૌથી પહેલાં તો આપણે ઉપર તમે જોઈ શકો છો સર્ચ, તો આની અંદર આપણે ક્લિક કરી લેવાનું છે અને આની અંદર આપણે લખવાનું છે મોબાઈલ, એક મિનિટ, મોબાઈલ સોરી મેજિક મોબાઈલ। આ પ્રકારનું તમારે પણ નામ લખી લેવાનું છે, તમે જોઈ શકો છો મેજિક। આ પ્રકારનું લખી નાખવાનું છે તમારે, જેમ કે મેજિક ફોન તમારે સર્ચ કરવાનું છે એટલે ડાયરેક્ટ તમારે જે ટ્રાન્ઝેક્શન મળી જશે, સર્ચ કરી લેવાનું છે। તમે જોઈ શકો છો આ જ છે જે નેવો લખેલું રહ્યું ને, આ જ છે। આની અંદર તમારે ક્લિક કરી લેવાનું છે। જેવું તમે આની અંદર ક્લિક કરશો એવું એડ જેવું આવશે અને તમે જોઈ શકો છો તો આની અંદર તમારે જે ફોટો એડિટિંગ કરવો હોય તો તમે જોઈ શકો છો જે ફોટો 3 ફોટો આની અંદર ક્લિક કરી લેવાના છે। તો આપણે પહેલા નંબરનું જે આની અંદર ક્લિક કરી લેવાનું છે પોલિશ, આમાં તમારે 3 ફોટા આમાંથી લઈ લેવાના છે। જેમ કે હું મારા ફોટા 3 લઈ અને હું તમને વાવડી દઉં, બરાબર। એક ફોટો હટાવી લેવાનો છે, રાખી લીધો, બરાબર। એના પછી ઓકે કરી લેવાનો છે। જેવો તમે ઓકે કરશો એવી એડ આવશે। તો એડ મારે પહેલેથી વિડીયો બનાવેલો હતો એટલે ફિલ્ટર ડાઉનલોડ કરેલો હતો, એના કારણે એડ નથી આવતી। અને જે આપણે લોગો હટાવવો હોય, જેમ કે એપ્લિકેશનનો લોગો છે, તમે જોઈ શકો છો આ લોગોને આપણે હટાવી લેવો છે। તો માનો કે તમે આના ઉપર ક્લિક કરી લેવાનું છે, બરાબર, પ્લસ ઉપર। અને હવે તમે જે લખેલું છે વેટિંગ, આની ઉપર ક્લિક કરી લેવાનું છે એટલે એક એડ આવશે, અથવા તો આ પણ બીજી પણ એડ આવી ગઈ છે, એને આપણે હટાવી લઈએ। હવે પાછી વળી બીજી એડ આવી ગઈ છે। તો દોસ્તો આમાં એડ ઘણી બધી આવશે, એડને આપણે સ્કીપ કરવાની થશે। તો હું ફટોફટ બધી એડ છે સ્કીપ કરી અને વિડીયોની અંદર પાછો આવી જાઉં। તો એડ હટી ગઈ છે, આપણે વિડીયો એકવાર જોઈ શકો છો। પછી નીચેવાળો માર્ક લખેલો છે એની અંદર ઓકે કરશો એટલે વિડીયો આપણો એડ થઈ જશે, બરાબર। તો આપણે એકવાર વિડીયો ચેક કરી લો, એના પછી આપણે વિડીયો ગેલેરીમાં લઈ લઈએ, બરાબર। આ પ્રકારનો વિડીયો બનશે, તમે જોઈ શકો છો। અને હવે આપણે જે મેમરીની અંદર, જેમ કે આપણે જે ફોનની અંદર લેવો હોય તો આપણે તમે જોઈ શકો છો આ જે લાલ કલરનું છે એની અંદર આપણે ક્લિક કરશે એટલે એક એડ આવશે અને એના પછી આપણો વિડીયો છે જેવી તમે એડ સ્કીપ કરશો એટલે બીજી પણ એડ આવી જશે। એના પછી આપણે કશું નથી કરવાનું, વિડીયો છે આપણો એ ગેલેરીની અંદર આવી ગયો છે અને આને કોઈ આપણે છેડછાડ નથી કરવાની, ફક્ત આપણે ગેલેરીની અંદર આવી અને તમે જોઈ શકો છો તમારો વિડીયો છે એ બનીને તૈયાર થઈ ગયો છે। તો આજના માટે આટલો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય।